બ્રેક પછી આપનું સ્વાગત છે. ત્યારે નિશિતભાઈ, દીપક પટેલનો સવાલ આવ્યો છે. હવે એમની પાસે ટાટા મોટર્સ પીવીના 1500 કાઉન્ટર છે, 370ના ભાવના 2 મહિનાના ટાર્ગેટ્સ શું દેખાય? ડેફિનેટલી ટાટા મોટર્સમાં આપણે રિસેન્ટલી કરેક્શન જોયું. કાલના દિવસમાં થોડો એક સારો ઘટાડો આપણને આમાં જોવા મળ્યો છે. બટ ઓવરઓલ હવે અહીંયા એક બોટમ ફોર્મેશનના સાઇન્સ કન્ફર્મ થઈ ગયા છે. 300 આસપાસ સારું સપોર્ટ છે અને ત્યાં બોટમ બની ગયું છે. તો ડેફિનેટલી અહીંયા મીડિયમ ટર્મ માટે 1 થી 2 મહિના માટે હોલ્ડ રાખવાની જ સલાહ રહેશે. એમના કોસ્ટના અભાવ પણ આવશે અને પાછા આપણને 400 સુધીના ટાર્ગેટ્સ ટાટા મોટર્સમાં જોવા મળી શકે છે. સો ડેફિનેટલી પોઝિશન્સને હોલ્ડ રાખવું જોઈએ 400ના ટાર્ગેટ્સ માટે. ઓકે, તો 400ના ટાર્ગેટ માટે ટાટા મોટર્સ પીવી આપણે હોલ્ડ રાખીશું. પણ મારે પણ એક થોડો નાનો બ્રેક લેવાનો છે, તો બ્રેક લઈને પાછા ફરીશું. જોડાયેલા રહેજો મારી સાથે.
છે આપનું સ્વાગત છે. અને નિશિતભાઈ, HDFC બેંક ફ્રેશ એન્ટ્રી કરવી છે શોર્ટ ટર્મ માટે. તરુણ જાની અને દીપક પટેલ બંનેને અત્યારના એન્ટ્રી પોસિબલ છે? સો ડેફિનેટલી અગર એચડીએફસી બેંકની વાત કરશું તો આપણને એક આજે પોઝિટિવ ન્યૂઝ પણ મળી છે કે એમનો જે કે મિસ્ટ્રી છે એમનો એક્સટેન્શન અપ્રૂવ થયું છે. ઓવરઓલ એચડીએફસી બેંકમાં અગર મીડિયમ ટર્મ ટુ લોંગ ટર્મ માટેનો વ્યૂ હોય તો ડેફિનેટલી આ એક સારા લેવલ્સ છે અકોમોડેશન કરવા માટે અને એક સ્ટ્રોંગ આપણને રિકવરી અહીંયાથી જોવા મળી શકે છે. એક બોટમ ફોર્મેશનના પણ સાઇન્સ મળી રહ્યા છે લોંગ ટર્મ ચાર્ટ્સમાં, તો અહીંયાથી ડેફિનેટલી લોંગ ટર્મ માટે તો પોઝિટિવ લાગી રહ્યું છે. શોર્ટ ટર્મમાં અગર આપણે વાત કરશું તો થોડુંક આપણને ડાઉનસાઇડ હજી પણ આ કાઉન્ટરમાં જોવા મળી શકે છે, જે છે 760 આસપાસ અગર આ કાઉન્ટર મળે છે ત્યારે શોર્ટ ટર્મમાં બાય કરી શકાય છે. ત્યાંથી આપણને પાછું 800 સુધીના લેવલ્સ જોવા મળશે. તો 760 આસપાસ આવે ત્યારે બાય કરવાની સલાહ રહેશે શોર્ટ ટર્મના પોઈન્ટ ઓફ વ્યૂથી, અને ટાર્ગેટ્સ રહેશે 800ના. શોર્ટ ટર્મ માટે 760 બાય એન્ડ ડિપની રણનીતિ અહીંયા વાપરજો. 760ના લેવલથી ખરીદી કરજો 800ના ટાર્ગેટ્સ માટે. નીરવજી, નેક્સ્ટ જે સવાલ આવ્યો છે એ આવ્યો છે આકાશ ઠક્કરનો. ટ્રાન્સફોર્મર્સ અને રેક્ટિફાયર્સ 370ની એમની ખરીદી છે, 1 વર્ષ હોલ્ડ કરી શકે છે. તો અહીંયા શું હોલ્ડ કરાય કે નહીં, કે બીજા એડ કરવા હોય તો કરી શકાય? અને HBL એન્જિનિયરિંગ, એ પણ એમની પાસે કાઉન્ટર છે 430ના ભાવના, અહીંયા પણ 1 વર્ષે હોલ્ડ કરવા માંગે છે, કરી શકાય? યસ, બંને ફંડામેન્ટલી સ્ટ્રોંગ કાઉન્ટર્સ છે. આઈ થિંક ટ્રાન્સફોર્મર્સ એન્ડ રેક્ટિફાયર્સ જે TNT સ્પેસમાં છે, ટ્રાન્સમિશન એન્ડ ડિસ્ટ્રીબ્યુશન ટ્રાન્સફોર્મર્સ, પાવર ટ્રાન્સફોર્મર્સ બનાવે છે અને વેરી સ્ટ્રોંગ પ્રોસ્પેક્ટ્સ ગોઈંગ ફોરવર્ડ. અને અહીંયા તો સલાહ છે કે અગર એમને એવરેજ કરવા હોય તો હી કેન ઇવન એવરેજ એટ ધ કરંટ લેવલ્સ. ખૂબ સ્ટ્રેન્થ બતાવી રહ્યું છે કાઉન્ટર એટ ધીસ પોઈન્ટ ઓફ ટાઈમ, અને વિથ અ 1 year horizon ડેફિનેટલી હી કેન હોલ્ડ. સેકન્ડ ઇઝ HBL એન્જિનિયરિંગ, વેરી સ્ટ્રોંગ કંપની, અને એક આપણે કહી શકીએ કે નિશ કંપની છે જેનું એક્સપોઝર છે ડિફેન્સ સેક્ટર માટે બી એક્સપોઝર છે, ટેલિકોમ સેક્ટરને બી એક્સપોઝર છે, એઝ વેલ એઝ રેલવેઝમાં બી એક્સપોઝર છે. આઈ થિંક કવચમાં જે એન્ટી કોલિઝન ડિવાઇસીસ છે એમાં એમની ખૂબ જ સ્ટ્રોંગ પ્રેઝન્સ છે. અને આ સ્પેસમાં કોમ્પિટિશન ઇઝ ઓલ્સો વેરી લિમિટેડ. એટલે આઈ થિંક HBL એન્જિનિયરિંગ પણ હી શુડ નોટ લુક HBL એન્જિનિયરિંગ ફ્રોમ ક્વાર્ટર ટુ ક્વાર્ટર. એક લોંગ ટર્મ હોરાઇઝન રાખી અને ઇન્વેસ્ટેડ રહેવાની સલાહ છે. ઓકે, તો HBL એન્જિનિયરિંગ ક્વાર્ટર ટુ ક્વાર્ટર નહીં જોતા, એક લોંગ ટર્મ માટે અહીંયા ઇન્વેસ્ટેડ તમે રહેજો. અને યસ, બંને એક સ્ટ્રોંગ કાઉન્ટર્સ છે એટલે અહીંયા તમને બન્યા રહેવાની સલાહ મળી રહી છે. ટ્રાન્સફોર્મર્સ અને રેક્ટિફાયર્સમાં મે બી થોડી તમારી ઊંચી ખરીદી છે, ઊંચા ભાવની ખરીદી, તો તમને એવરેજ કરવું હોય તો પણ અત્યારના લેવલથી તમે કરી શકો છો. અવધેશ સોનીનો નેક્સ્ટ સવાલ આવ્યો છે. નીરવજી, ક્યુપિડ 120ના ભાવના 1000 કાઉન્ટર પડ્યા છે, હજુ 1 વર્ષ એ હોલ્ડ કરી શકે છે, તો નવા એડ કરવા જોઈએ કે શું કરવું જોઈએ? અહીંયા કયા ટાર્ગેટ્સ તમે જોઈ રહ્યા છો 1 વર્ષમાં? પ્રોસ્પેક્ટ્સ એટલા સ્ટ્રોંગ છે કે આઈ થિંક હી કેન ઇવન એડ મોર એટ ધ કરંટ લેવલ્સ વિથ અ 1 year horizon. અને આઈ થિંક he can stay invested also as well as add also, average out also at the current levels. યસ, તમે અહીંયા એવરેજ આઉટ પણ કરી શકો છો. અત્યારના લેવલથી એડ કરી લો અને હોલ્ડ કરજો. અહીંયા એક સ્ટ્રોંગ પ્રોસ્પેક્ટ્સ આ કાઉન્ટરને આપણે જોઈ રહ્યા છે. નિશિતજી, જે બીજો પાર્ટ એમનો સવાલ છે અવધેશ સોનીનો છે એ વેદાંતા. એમની પાસે આઈ થિંક ઓલરેડી કાઉન્ટર્સ છે પણ વધારે એડ કરવા છે, અત્યારના લેવલથી કરી શકાય કે કયા લેવલથી એન્ટ્રી કરવાની તમે સલાહ આપશો? સો વેદાંતામાં અગર વાત કરશું તો આપણે રિસેન્ટલી જોયું છે કે ડીમર્જર થયું છે અને ત્યારબાદ એક ઓલમોસ્ટ સારું કરેક્શન આપણને હાયર લેવલ્સથી આ કાઉન્ટરમાં જોવા મળી ચૂકી છે. 350-360ના આસપાસથી આ કાઉન્ટરમાં એક ડાઉનફોલ આપણને જોવા મળી છે. તો ડેફિનેટલી શોર્ટ ટર્મમાં થોડુંક અહીંયા એક સાઇડવેઝ કન્સોલિડેશન જ જોવા મળશે. અને આ લેવલ્સની અગર આમાં વાત કરીએ તો આપણને ડેફિનેટલી 290ના આસપાસ અગર આ કાઉન્ટર મળે છે ત્યાં આગળ એક એક્યુમ્યુલેશન કરી શકાય છે. થોડું પેશન્ટ રાખવું પડશે, પેશન્ટલી હોલ્ડ કરવું પડશે, કેમ કે રિસેન્ટલી જ સારો એવો ફોલ જોવા મળ્યો છે એક સારા અપસાઇડ પછી. તો અહીંયા થોડુંક સાઇડવેઝ ઝોનમાં જ આ કાઉન્ટર રહેવાની શક્યતા છે. તો ડેફિનેટલી અગર એડ કરવું હોય તો 290ના આસપાસ એક એડિશન કરવાનું અપ્રોચ રાખી શકે છે મીડિયમ ટર્મ માટે. ઓકે, તો વેદાંતામાં 290ના લેવલથી તમે જો નવા લેવા માંગતા હો, એડ કરવા માંગો છો તો કરી શકો છો. એટલે બાય એન્ડ ડિપ્સની રણનીતિ રહેશે મીડિયમ ટર્મ માટે, પછી તમે અહીંયા હોલ્ડ કરી શકો છો.
નેક્સ્ટ સવાલ ભૂમિ શાહ. નિશિતજી, એમને સંવર્ધન મધરસન અને વોડાફોન આઈડિયા શોર્ટ ટર્મ માટે લેવા છે, લઈ શકાય અને કયા ટાર્ગેટ્સ માટે? સો સંવર્ધન મધરસનની વાત કરશું તો રિસેન્ટલી જ આપણને એક આમાં વીકલી ચાર્ટ્સમાં એક સારું એવું બ્રેકઆઉટના સંકેતો આપણને જોવા મળી રહ્યા છે અને એક સ્ટ્રોંગ મોમેન્ટમ આ કાઉન્ટરમાં જોવા મળ્યું છે. સો ડેફિનેટલી શોર્ટ ટર્મના પોઈન્ટ ઓફ વ્યૂથી સંવર્ધન મધરસનમાં એડિશન્સ કરી શકાય છે કરંટ લેવલ્સ પર. જે સ્ટોપલોસ મેન્ટેન રાખવાનું રહેશે એ 120ના લેવલનો સ્ટોપલોસ મેન્ટેન કરી શકાય છે. આપણને પાછા 150 અને 160 આ બે લેવલ્સ આમાં જોવા મળી શકે છે શોર્ટ ટર્મ પોઈન્ટ ઓફ વ્યૂથી. વોડાફોન આઈડિયાની વાત કરશું તો શોર્ટ ટર્મમાં થોડુંક અત્યારે અવોઇડ કરવાનું રહેશે આઈડિયાના કાઉન્ટરમાં, કેમ કે ઓલમોસ્ટ આપણે જોઈ ચૂક્યા છે 8 રૂપિયાથી આ શેર નોનસ્ટોપ ચાલ્યો છે. 15 રૂપિયા સુધીની એક રેલી આપણને જોવા મળી છે. નો ડાઉટ પોઝિટિવ ન્યૂઝ ફ્લો હતા, એના લીધે એક આપણને સેન્ટિમેન્ટ ઇમ્પ્રુવ થતા જોવા મળ્યો છે. બટ શોર્ટ ટર્મમાં થોડુંક અહીંયા કરેક્શન આપણને જોવા મળી શકે છે. એક સાઇડવેઝ ઝોનમાં આ કાઉન્ટર રહી શકે છે. મીડિયમ ટર્મ ટુ લોંગ ટર્મ પોઈન્ટ ઓફ વ્યૂ તો આઈડિયા હજી પણ હોલ્ડ રાખી શકાય છે, બટ શોર્ટ ટર્મમાં ડેફિનેટલી બાય એન્ડ ડિપ્સનો એક અપ્રોચ રાખવો પડશે. અગર આ કાઉન્ટર આપણને 14 રૂપિયા યા 13.5 રૂપિયાના આસપાસ મળે છે ત્યારે એક્યુમ્યુલેશન કરી શકે છે. અત્યારે ફિલહાલ અવોઇડ કરવાનું રહેશે શોર્ટ ટર્મ માટે આઈડિયામાં. ઓકે, વોડાફોન આઈડિયા શોર્ટ ટર્મ માટે જો તમારે ખરીદી કરવી હોય તો 14 રૂપિયાની આસપાસ કરજો. હવે એક સાઇડવેઝમાં જઈ શકીએ છીએ. મીડિયમ ટુ લોંગ ટર્મ માટે સાઇડવેઝ અપ્રોચ જ આપણે રાખીશું, પણ શોર્ટ ટર્મ માટે 14 રૂપિયાની આસપાસ આપણે ખરીદી કરીશું. સંવર્ધન મધરસન, યસ, તમે એન્ટ્રી કરી શકો છો. 120 રૂપિયાનો સ્ટોપ લોસ, 150થી 160ના ટાર્ગેટ્સ માટે અહીંયા આપણે કામકાજ કરી શકીએ છીએ શોર્ટ ટર્મ માટે. સાથે એક બ્રેક પર લઈ લેવાનો છે. બ્રેક લઈને પાછા કરીશું. જોડાયેલા જવાય સાથે.
પછી આપનું સ્વાગત છે અને નેક્સ્ટ સવાલ જે આવી રહ્યો છે ભૂમિ શાહનો છે. નીરવજી, લોંગ ટર્મ માટેનો આ સવાલ છે. હવે એમને ફ્યુ ઓપ્શન્સ આપ્યા છે: BHEL, ટાટા પાવર, NTPC અને BEL. આ ચારમાંથી જો લોંગ ટર્મ માટે કાઉન્ટર તમે ચૂઝ કરવા હોય તો તમે કયા કાઉન્ટર પર ખરીદીની સલાહ આપશો? વેલ આઈ થિંક અગર લોંગ ટર્મ ના વ્યૂથી લેવું હોય તો આઈ થિંક ભારત ઇલેક્ટ્રોનિક્સ ઇઝ લુકિંગ ક્વાઇટ ગુડ. કેમ કે આ એક કન્સિસ્ટન્ટ પ્લેયર રહ્યું છે. સ્ટ્રોંગ ગ્રોથ, સ્ટ્રોંગ ઓર્ડર ઇનફ્લોઝ, સ્ટ્રોંગ ઓર્ડર બુક, very good execution. એટલે I think it is ticking all the boxes. એટલે from a long term perspective એક ભારત ઇલેક્ટ્રોનિક્સ લઈ શકાય. Second, I think Bharat Heavy Electricals Limited, that is BHEL. આ એક ટર્નરાઉન્ડ સ્ટોરી કહી શકીએ આપણે. અને થોડા ટાઈમ પહેલા આઈ થિંક ફ્યુ યર્સ બેક આપણે જોયું કે ઓપરેટિંગ ઇનએફિશિયન્સીસ ઘણી બધી હતી, પણ હવે આઈ થિંક ધ પ્રોસ્પેક્ટ્સ ઘણા જ ઇમ્પ્રૂવ થયા છે. ન્યુક્લિયર પાવરમાં બી આમની પ્રેઝન્સ સ્ટ્રોંગ બની શકે છે. કન્વેન્શનલ પાવરમાં તો છે જ ઓફકોર્સ. આપણે બોઇલર ટર્બાઇન જનરેટર્સમાં એમની બહુ જ સ્ટ્રોંગ પ્રેઝન્સ છે. અને રેલવેઝમાં બી સારું એવું એક્સપોઝર છે, ડિફેન્સમાં બી છે. તો આઈ થિંક BHEL ઇઝ ઓલ્સો લુકિંગ ક્વાઇટ ગુડ. અને આઈ થિંક ટાટા પાવર લુક્સ લિટલ બિટ એક્સપેન્સિવ. અને NTPC મોડરેશનમાં થોડી ક્વોન્ટિટી લઈ શકાય વિથ એક્સપેક્ટેશન ઓફ મોડેસ્ટ રિટર્ન્સ. તો NTPC થોડી ક્વોન્ટિટી લેજો. રિટર્ન્સ માટે બહુ અપેક્ષા નહીં રાખતા. એક થોડા તમને રિટર્ન્સ અહીંયા જરૂરથી મળી આવશે. તો પણ ફર્સ્ટ ચોઇસ BEL અને BHEL આ બંને કાઉન્ટરમાં તમે લોંગ ટર્મ માટે અહીંયા એન્ટ્રી કરી શકો છો. એ સાથે જ રજા લેવાનો સમય થઈ ગયો છે. નિશિતભાઈ, આપના કોઈ ડિસ્ક્લોઝર્સ? આજે જે પણ સ્ટોક્સ આપણે ડિસ્કસ કર્યા યા સ્ટ્રેટેજી ડિસ્કસ કરી એમાં કોઈના પણ પર્સનલ પોઝિશન્સ નથી. ક્લાયન્ટ સાથે આપણે સેમ વ્યૂ શેર કરેલો હોઈ શકે છે. શોમાં બોલાવવા માટે ખૂબ ખૂબ આભાર. રોકાણ કરતા પહેલા સેબી રજિસ્ટર્ડ રિસર્ચ એનાલિસ્ટ યા ઇન્વેસ્ટમેન્ટ એડવાઇઝરની સલાહ મુજબ કામ કરવું જરૂરી છે. નીરવજી, આપના કોઈ ડિસ્ક્લોઝર્સ? જે સેક્ટર્સ અને સ્ટોક્સ આપણે આજે ડિસ્કસ કર્યા, ઇટ્સ ક્વાઇટ પોસિબલ કે અમે રિકમેન્ડ કર્યા હોઈ શકે અમારા ક્લાયન્ટ્સને. તો વ્યુઅર્સ આર ઓલવેઝ એડવાઇઝ ટુ ટેક હેલ્પ ઓફ સર્ટિફાઈડ ફાઇનાન્શિયલ એડવાઇઝર before acting on any recommendations. Thank you so much. જી, નીરવજી અને નિશિત, આપનો પણ ઘણો આભાર અમારી સાથે આજે જોડાવા બદલ. અને સાથે જ અહીંયા લઈશું આપણે બ્રેક, પણ બ્રેક બાદ આપણે ક્રિપ્ટોને લઈને એક ખાસ સેગમેન્ટ જોઈશું. અમારી સાથે જોડાયેલા રહેજો.
દેશમાં ક્રિપ્ટોથી જોડાયેલી જાણકારી વધારવા માટે CNBC બજાર અને બાયનાન્સ લઈને આવ્યું છે તમારા માટે ખાસ રજૂઆત ક્રિપ્ટો કોર્નર, જેમાં તમે ક્રિપ્ટોકરન્સીની દરેક માહિતી વિશે જાણી શકો છો. તો ક્રિપ્ટો કોર્નરમાં આજે અમારા કોમ્યુનિટી એડિટર મનીષા ગુપ્તાએ સ્ટ્રાઇવના CEO મેટ કોલ સાથે ક્રિપ્ટોની ચાલ વિશે વાત કરી હતી. આવો જોઈએ. CNBC बाजार प्रस्तुत करता है क्रिप्टो कॉर्नर पावर्ड बाय बाइनेंस. नमस्कार, आप देख रहे हैं क्रिप्टो कॉर्नर और हमारे साथ इसमें जुड़े हैं स्ट्राइव के CEO मैट कोल. मैट, बहुत शुक्रिया साथ जुड़ने के लिए. आप टॉप टियर पब्लिक कॉर्पोरेट बिटकॉइन होल्डर के तौर पर जाने जाते हैं. आपकी कंपनी दैट इज बिटकॉइन होल्डिंग्स एज ऑफ नाउ क्या है और यहाँ से क्या स्ट्रैटेजी है? Yeah, hi Manisha, thanks for having me on. So right now, Strive holds over 19,000 Bitcoin, and we have two securities. So we have our common equity, ASST, and the goal here is really structuring around Bitcoin and outperforming Bitcoin itself. And so we do that through structured finance. And so you could think of us as a structured finance company. Where do we get that structure from? How do we amplify Bitcoin's returns, both to the upside and to the downside? It's through our preferred equity, SETA. So that product, SETA, it's actually the first security in U.S. capital markets history to pay a daily dividend. It pays 13% annualized, and it's been exploding in demand. And so what this really is a carry trade. If Bitcoin outperforms about 13% a year, our common equity will outperform Bitcoin, and then the preferred equity earns a high yield and less returns than Bitcoin, but is also substantially less volatile. So that's what we're trying to do, and stack a ton of Bitcoin in the process. Matt, we're in a market where we're looking at a US debt of 39 trillion and the global debt is at 350 trillion. Would you say it's a kind of a market where the money perhaps would go to tangibles like gold and silver, or do you think crypto is the place to be? Yeah, so I am a gold bull. I'm a big believer in, as you noted, the debt crisis in the United States. I think the United States has obviously the most to lose from this because the dollar is the reserve currency of the world. But really all fiat currencies around the globe, whether you're looking at the euro, whether you're looking at the yen, the debt crisis is global. And I think we're moving to a more hard currency, hard commodity future. Gold will benefit from that. I think Bitcoin will benefit in a bigger manner for a couple of reasons. One, because it's digital. We're moving to a digital world, an AI future world. And second, I think it's more of an emerging asset. So if you just think about total returns, an emerging hard currency has more to gain than the historical hard currency in gold. But I think both will do really well, but we're staking our future on Bitcoin. Matt, also Strive recently completed the acquisition of Semler Scientific. We will see Strive, do we see Strive pursue further M&As, and are there more acquisitions in pipeline? Our view is that digital credit, and so Strive SETA strategy has a product called STRC, that those products are the iPhones of our company. And so what you're going to see is continual improvement on those products. And so just, you could think about an iPhone. There's an iPhone 1, there's an iPhone 2, there's an iPhone 3. When we launched SETA, it was paying monthly. We had a 12-month dividend reserve. Right now we have an 18-month dividend reserve, so we've increased the amount of cash that's backing the security. We've also increased the amount of Bitcoin that's backing it. Now we're paying daily. In the future, I think you're likely to see more of these securities move on-chain, and then on-chain building on top of them and kind of pushed all throughout the globe. So I think you're going to continue to see innovation. That is our focus. M&A for us is less likely. It was really a scale game initially to have us double our Bitcoin holdings, but we're always open to it. I think in the broader Bitcoin treasury ecosystem, there probably is some room for consolidation, but we are growing so quickly just organically through the demand of our digital credit product. I mean, just a couple of weeks ago, as an example, we bought 2,500 Bitcoin in 1 week. The previous week, we had bought 1,100 Bitcoin. This week, the capital markets have been really open for us, so you'll see probably a pretty large buy next week. And all I like to say is when you look at that versus the size of these other companies in M&A, we're acquiring a lot of these companies' sizes in 1 week or 2 weeks. And so it makes M&A a little bit harder for us to be the best thing for us to focus on today. Matt, also SETA's trading volume surged very, very strongly after you have announced daily dividends. What is the plan going forward from here, and how are you managing the extreme day-to-day volatility in Bitcoin?
Yeah, the vision is as an issuer. So Strive is taking active steps to try to reduce volatility of the instrument. That's not to say that these instruments will have no volatility, but that is a big difference versus most companies that put out a preferred equity or put out a bond, and once it's out there, they're not taking any steps to reduce the volatility. And so our view is that these products, we call them digital credit, that you could read the prospectus and read 100 different risk factors, but that the most important risk is the credit risk. And so we're focused on doing two things: continually improving and maintaining the credit risks. That's why we have these cash reserves, and obviously we have a large Bitcoin balance sheet that provides decades of coverage to provide interest on it. And then as far as other things, it is maintaining liquidity for it. So continuing to build liquidity. You noted SATA has great liquidity. On a relative basis, it's more liquid than STRC. It would be the most liquid per unit traded preferred equity in all of U.S. capital markets, which is a great statement. But if you wanted to allocate $100 million or $200 million, then you need more scale. So it's going to be continuing to grow that scale. Although we're large, we have a vision to become much larger and ultimately make a play at large institutions over the coming years. Matt, a final question. And what is your view ahead on crypto adoption, regulations, products, etc.? I think you're going to see continual evolution. I think you're going to see some nation state adoption. I just got back last week from Prague in the Czech Republic. They had the largest conference in Europe, and I was pleasantly surprised to see several small nations around the country looking to adopt Bitcoin as actual money. And that would be a big game changer for what Bitcoin would mean. There's a lot of international law around if something's a commodity versus if it's actually a currency, even if it's not your currency. So I think regulation will continue to improve. I think the U.S., as an example, is looking very seriously into a strategic Bitcoin reserve. My view is that Bitcoin itself does not need nation-state adoption, but because of the debt crisis, because of fiat currency issues, nations actually need Bitcoin because of its uncensorable nature, because of its hard cap nature. And so I think you're going to continue to see regulations move more friendly. And when you do see nations do that, I think those nations will see large capital flows and will gain power, will gain national security. So my view is every nation should adopt a pro stance towards Bitcoin. मैट बहुत शुक्रिया हमारे साथ आज यहाँ पर जुड़ने के लिए CNBC आवाज़ पर। तो क्लियरली स्ट्राइव के CEO हमें ये बताते हुए कि आगे जाकर बिटकॉइन एक करेंसी के तौर पर आ सकता है। जिस तरह से ग्लोबल डेट है उसका फ़ायदा कहीं ना कहीं सोना और क्रिप्टो दोनों उठाते हुए नजर आएंगे, और आगे जाकर लोग और इंस्टीट्यूशंस ही नहीं, कंट्रीज भी यहाँ पर बिटकॉइन को अडॉप्ट करती हुई दिखेंगी। CNBC बाजार प्रस्तुत करता है क्रिप्टो कॉर्नर, पावर्ड बाय बाइनेंस।